નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 25 ઓગસ્ટ 2023 સાંજના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। ગુજરાતમાં અલ નીનોની અસરથી વરસાદ ખેંચાયો। ગુજરાતમાં કોઈ વરસાદી સિસ્ટમ એક્ટિવ ન હોવાને કારણે ભારે વરસાદની શક્યતાઓ નથી। આ સાથે અલ નીનોની અસર હોવાની પણ વાત હવામાન વિભાગે કરી હતી। સિસ્ટમો ગુજરાતની નજીક આવીને ફટાઈ રહી છે, જેના કારણે પણ રાજ્યમાં જોઈએ તેવો વરસાદ થઈ રહ્યો નથી। જ્યારે રાજ્યમાં તાપમાનમાં વધારો થવાની હવામાન વિભાગે શક્યતાઓ વ્યક્ત કરી છે। રાજ્યના હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાતમાં પણ 2 દિવસમાં હવામાન સૂકું થવાની શક્યતાઓ છે, જ્યારે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપીમાં છૂટોછવાયો હળવો વરસાદ થઈ શકે છે। હાલ ગુજરાતમાં કોઈ વરસાદની સિસ્ટમ એક્ટિવ નથી, જોકે હાલ ભેજના કારણે હળવો વરસાદ થવાની શક્યતાઓ છે। અત્યાર સુધીમાં ગુજરાતમાં સિઝનનો જે વરસાદ થયો છે તેમાં 23% વધુ વરસાદ થયો છે, જ્યારે સિઝનનો 95% વરસાદ થઈ ચૂક્યો છે। અલ નીનોની અસર અને અરબી સમુદ્ર પણ એક્ટિવ નથી। આ સાથે બંગાળની ખાડીમાં જે કોઈ સિસ્ટમ બની રહી છે તે મોટે ભાગે ઉત્તર તરફ ગતિ કરી રહી છે, જેના કારણે ગુજરાતમાં હાલ જોઈએ તેટલો વરસાદ થઈ રહ્યો નથી। હવામાન વિભાગે વરસાદમાં ઘટાડાની વાત કરીને તાપમાનમાં વધારો થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે। આગામી 24 કલાક છૂટોછવાયો વરસાદ રહેશે। હાલ રાજ્યમાં સારા વરસાદ થવાના કોઈ અણસાર નથી। વરસાદને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે, જે મુજબ અલ નીનોની અસરના કારણે વરસાદ નહીવત રહેશે। આગામી 2 દિવસ સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ રહેશે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ પડી શકે છે। સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને તાપીમાં હળવો વરસાદ રહેશે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે। તો ઉત્તર ગુજરાત માટે થોડા ચિંતાના સમાચાર છે, કારણ કે ઉત્તર ગુજરાતમાં હાલ વરસાદની કોઈ શક્યતા નથી। તો હવામાન વિભાગની આગાહી અનુસાર આવતીકાલે રાજ્યમાં દાહોદ, જૂનાગઢ, મોરબી, રાજકોટ, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં 30 ડિગ્રી તાપમાન રહે તેવી સંભાવના છે। તો આ બાજુ ભરૂચ, જામનગર, કચ્છ, મહીસાગર, નર્મદા, પોરબંદર સહિતના જિલ્લાઓમાં 32 ડિગ્રી તાપમાન રહે તેવી સંભાવના છે। તો આ તરફ અરવલ્લી, બનાસકાંઠા, છોટાઉદેપુર, દેવભૂમિ, દ્વારકા, મહેસાણા, પંચમહાલ, સુરેન્દ્રનગર, તાપી સહિતના જિલ્લાઓમાં 31 ડિગ્રી તાપમાન રહે તેવી સંભાવના છે। બીજી તરફ ગીર સોમનાથ, સુરત અને વડોદરામાં 29 ડિગ્રી તાપમાન રહે તેવી સંભાવના છે। તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ।